નમસ્કાર ફ્રેન્ડ્સ. અમારો એમ છે કે સમાજમાંથી જે ટ્રોમેટિક બાયપાસ સર્જરી અને સ્ટેબલ કન્ડિશનમાં સ્ટેન્ટ્સ મુકાય છે કે જે પ્લેસેબો ઇફેક્ટ તરીકે જ કામ કરે છે, તેને નવી પદ્ધતિ જે નેચરલ બાયપાસની EECP ટ્રીટમેન્ટ આવી છે તેનો મેક્સિમમ લાભ લોકો લે અને જીવનમાં જે કુદરતે નેચરલ બોડી આપી છે તેને વાળકાપથી બચાવે અને હેલ્ધી હાર્ટ સાથે નેચરલ બાયપાસ કરી EECP દ્વારા અને હૃદયનું પમ્પિંગ વધારે. હવે EECP ટ્રીટમેન્ટમાં કેવું છે કે તમે મંડે ટુ ફ્રાઈડે રોજ 1 કલાક આવવાનું હોય છે અને પછી પોતાના રૂટીન કામમાં રહેવાનું હોય છે. એટલે કોઈ હોસ્પિટલાઇઝેશન નથી. એવા 7 વીકની ટ્રીટમેન્ટ છે, મંડે ટુ ફ્રાઈડે 1 કલાકની. પણ EECPમાં પેશન્ટે આવી અને ટેકનિશિયન અમારા ગાઈડન્સ હેઠળ પગમાં 3 ભાગમાં 2 ન્યુમેટિક કફ લગાવે, છાતીમાં ECGની જેમ ઇલેક્ટ્રોડ્સ લાગે અને આંગળીમાં પ્લેથિસ્મોગ્રાફ લાગે. એટલે હૃદય આડકતરી રીતે EECPના કોમ્પ્યુટર સાથે ECG વેવ સાથે રેસિપ્રોકેટ થાય. હવે જ્યારે હૃદય ડાયસ્ટોલ રિલેક્સ અવસ્થામાં હોય ત્યારે સેમિલ્યુનાર વાલ્વ બંધ હોય ત્યારે પગમાંથી કાફ મસલમાં, મિડલ થાઈમાં અને ગ્લુટિયલ રિજનમાં જે ન્યુમેટિક કફ બાંધેલા હોય છે, બીપી મશીન જેવા મોટા કફ, તેમાંથી અમે પ્રેશર આપીએ. મશીનના કોમ્પ્રેસરમાંથી પ્રેશર આવે અને તે પ્રેશર સેન્ટ્રલ એઓર્ટિક સિસ્ટમ દ્વારા એઓર્ટિક સિસ્ટમમાં જાય અને સાથે સાથે વેનસ સિસ્ટમમાં પણ તે પ્રેશર જાય. એટલે રાઇટ એટ્રિયલ પ્રેશર વધારે, કાર્ડિયાક ઇન્ડેક્સ વધારે, પલ્મોનરી કેપિલરી વેજ પ્રેશર વધારે. પરંતુ જ્યારે હૃદય કોન્ટ્રેક્ટ થાય ત્યારે પટ્ટા ઓટોમેટિક ઉપર ગ્લુટેલ રિજનથી કાફ રિજન સુધીમાં રિલેક્સ થાય 50 મિલીસેકન્ડમાં. એટલે આફ્ટર લોડ ઘટે. આફ્ટર લોડ ઘટે એટલે હૃદયમાં દબાણ ઘટે. દબાણ ઘટે એટલે પેશન્ટ્સને પમ્પિંગ ઓછું હોય તો પમ્પિંગ વધે, પેરિફરલ વાસ્ક્યુલર રેઝિસ્ટન્સ અને આફ્ટર લોડ ઘટવાથી. તેમાંથી EECPમાં સેન્ટ્રલ એઓર્ટિક પ્રેશર વધે, ડાયાસ્ટોલિક એગ્મેન્ટેશન વધે, એઓર્ટિક વાલ્વ બંધ હોય એટલે જ્યારે પગમાંથી પ્રેશર આપવામાં આવે ત્યારે, અને માયોકાર્ડિયલ પરફ્યુઝન પ્રેશર વધે અને માયોકાર્ડિયલ પરફ્યુઝન ડિફેક્ટ્સ ઓછી થઈ જાય. બીજું 15 સેકન્ડે, 15 મિનિટે અને 60 મિનિટે મશીન ચાલુ કર્યા પછી ENP નામના અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થાય છે કે જે વોલ્યુમ ઓવરલોડ ઘટાડે. એટલે કે જેનું પમ્પિંગ ઓછું છે તેવા પેશન્ટ્સમાં પાણી ભરાયું હોય એ ઓછું કરી દે, ઘટાડી દે, હાઇપરટ્રોફી ઘટાડે, રેનિન એન્જિયોટેન્સિન આલ્ડોસ્ટેરોન સિસ્ટમ કે જે ખરાબ સિસ્ટમ છે એ બ્લડ પ્રેશર વધારવામાં તેમજ વાઝોકન્સ્ટ્રિક્શન માટે તેને સપ્રેસ કરે, કેટેકોલેમાઇન સપ્રેસ કરે, ઇન્ફ્લેમેટરી માર્કર સપ્રેસ કરે. એટલે ENPનું સિક્રેશન થાય અને મશીન ચાલુ કર્યા પછી અડધો કલાક પછી પલ્મોનરી કેપિલરી વેજ પ્રેશર અને રાઇટ એટ્રિયલ પ્રેશર ઘટે. આ એક સાયન્સ છે અને ખૂબ સમજવું જરૂરી છે. અને લેફ્ટ વેન્ટ્રિક્યુલર એન્ડ ડાયાસ્ટોલિક પ્રેશર ઘટે. હવે અમે લોકો જે આનો સ્ટડી અને જે આની ફેલોશિપ લીધી હોય કે ઓથેન્ટિસિફિકેશન સર્ટિફિકેટ લીધું હોય એ બાયપાસ સર્જરીવાળા કે સ્ટેન્ટવાળા આ શીખ્યા ના હોય. હવે આ EECP 21મી સદીની બાયપાસ સર્જરી છે અને નોન સર્જિકલ છે. એટલે મેઇન ડાયાસ્ટોલિક ઓગમેન્ટેશન, કોરોનરી પરફ્યુઝન વધે અને આફ્ટર લોડ ઘટે હૃદયનો. એટલે જે 1 કલાકની સતત મિલ્કિંગ પ્રક્રિયામાં વાસ્ક્યુલર ગ્રોથ ફેક્ટર,
nitrous oxide, hepatocyte rich growth factors, fibroblast rich growth factors, પછી સ્ટેમ સેલ એટલે પ્રોજેનાઇટર સેલ્સનો સ્ત્રાવ થાય એટલે નવી નવી રક્તવાહિનીઓ બને અને પ્રેશરથી શિયર સ્ટ્રેસથી ડોર્મન્ટ વેસલ્સ ખુલે અને એન્ડોથેલિયલ ફંક્શન સુધરે અને નળીઓ પહોળી થાય એટલે બ્લોકેજવાળી નળીઓ પહોળી થાય અને ધીરે ધીરે બ્લોકેજ ઓછા થતા જાય અને દૂર થતા જાય. પરંતુ હૃદયરોગની ટ્રીટમેન્ટમાં જે બ્લોકેજ એન્જિયોગ્રાફીમાં બતાવીને પેશન્ટને ગભરાવે છે તે તદ્દન વાહિયાત વાત છે. બ્લોકેજની ઉપર સોજો ના હોવો જોઈએ. તમે ખાનપાનમાં ધ્યાન ના રાખતા હો તો બ્લોકેજ થવાના દર વર્ષે 10-15% વધે, પણ બ્લોકેજની ઉપર સોજો ના હોવો જોઈએ. એટલે તમારે એસિડિક ફૂડ, ફ્રાઈડ ફૂડ, મીઠાઈ, સ્વીટ્સ, રેડ મીટ્સ, પ્રોસેસ મીટ વગેરે બંધ કરી દેવું પડે. બેકરી પ્રોડક્ટ્સ બંધ કરવી પડે. કોલ્ડ ડ્રિંક્સ, સેચ્યુરેટેડ ફેટવાળા દૂધવાળી બનાવટો બંધ કરી દેવી પડે અને રિફાઇન્ડ ઓઇલનો પણ ઉપયોગ ઓછો કરી દેવાનો અથવા બંધ કરવાનો, ફિલ્ટર્ડ ઓઇલ વાપરવાનો. પરંતુ તે બધી વાત લાઇફસ્ટાઇલ અને ડાયટની થઈ. પરંતુ EECP જે 1 કલાકની પ્રોસેસમાં જે વાસ્ક્યુલર ગ્રોથ ફેક્ટર દ્વારા અને પ્રોજેનાઇટર સેલ્સ દ્વારા જે નવી નવી રક્તવાહિનીઓ બનાવે છે અને વાસ્ક્યુલર વેસલ્સમાં આફ્ટરલોડ ઘટાડે છે તે તેની બ્યુટી છે. કાર્ડિયક સાયકલને રેસિપ્રોકેટ થઈને કામ કરી એટલે 21મી સદીની બાયપાસ સર્જરી છે. અને બાયપાસ સર્જરીમાં જો હૃદય વીક હોય તો IABP લગાવવામાં આવે છે, જે રિસ્કી પ્રોસેસ છે કે જેનું હૃદય 25%-30% કામ કરતું હોય એમાં IABP લગાવીને બાયપાસ સર્જરી કરતા હોય. પણ બાયપાસ સર્જરીમાં રીપરફ્યુઝન ઇન્જરીથી હૃદયનું પમ્પિંગ ઓર ઘટતું હોય છે. સ્ટેન્ટમાં પણ સ્ટેબલ કન્ડિશનમાં તમે કરાવો તો રીપરફ્યુઝન ઇન્જરીથી જે જીવિત માયોકાર્ડિયમ હોય એ પણ ડેમેજ થઈ જાય. એટલે સ્ટેબલ કન્ડિશનમાં સ્ટેન્ટિંગ કરાવવું પણ વ્યાજબી નથી. એટલે એન્જિયોગ્રાફી એક એન્જિયોપ્લાસ્ટી અથવા બાયપાસમાં જવાનો રસ્તો જ છે. એટલે ટકાવારીથી કદી ગભરાવવું નહીં. ઇન્ટેન્સિવ મેડિકલ ટ્રીટમેન્ટ અને EECP ટ્રીટમેન્ટ લેવી અને એક કિલેશન થેરાપી આવે છે. જો બહુ કેલ્સિફાઈડ પ્લેક હોય તો કિલેશન થેરાપી પ્રોટોકોલ પ્રમાણે લેવી. અમે લોકો ઇન્ડિયામાં પાયોનિયર છે કિલેશન થેરાપી આપવા માટે. અમેરિકન પ્રોટોકોલ્સ પ્રમાણે અમે આપીએ છીએ વીકલી એકવાર. અમેરિકામાં જે ટેક ટ્રાયલ્સ થયા છે તે પ્રમાણે અમે આપીએ છીએ. એલોપેથી હાર્ટની દવાઓ પણ અમે ક્લિનિકલ ટ્રાયલ્સ પ્રમાણે આપીએ છીએ અને EECP પણ ક્લિનિકલ ટ્રાયલ જે મસ્ટ EECP ટ્રાયલ, પીચ ટ્રાયલ થયો છે તેના પ્રમાણે આપીએ છીએ. એટલે EECP આર્ટિરિયોજિનેસિસ કરે, એન્જિયોજિનેસિસ કરે, કોલેટરલાઇઝેશન્સ કરે એટલે ભવિષ્યમાં નેચરલ બાયપાસ થવાથી ફેટલ હાર્ટ એટેકની ઇવેન્ટ્સ ન થાય. એટલે માણસનો મૃત્યુદર ઓછો થઈ જાય. એટલે જે હમણાં યંગ લોકોમાં સડન હાર્ટ એટેક આવી જતા હોય છે કે એવા લોકોમાં બીજું કોવિડ પછી જે કોએગ્યુલેશન કેસ્કેડ એક્ટિવેટ થઈ હોય છે એના હિસાબે લોકોને ડાયટરી પ્રોસેસ ફૂડ વધારે ખાતા હોય એટલે અને સેડેન્ટરી લાઈફસ્ટાઈલ હોય અથવા ઓવર એક્સરસન કરતા હોય અને ડિહાઇડ્રેટિંગ કન્ડિશનમાં ઓવર એક્સરસન પણ ડેમેજિંગ છે વાસ્ક્યુલર સિસ્ટમને. એટલે EECP એક એવું ટૂલ છે કે જે પ્રિવેન્શનમાં પણ વપરાય. કે તમને નેચરલ કોલેટર્સ થઈ ગઈ, બાયપાસ નેચરલ બાયપાસ થઈ ગઈ એટલે તમારે બીજા રસ્તાથી બ્લડ મળતું ચાલુ થઈ જાય આખા હૃદયના માયોકાર્ડિયમને. એટલે જે બ્લોકેજ થયા હોય આર્ટરીનું કોઈ અસ્તિત્વ જ ના રહે. સુસુપ્ત અવસ્થામાં તે જતી રહે. સાથે એલોપેથી મેડિકલ ટ્રીટમેન્ટ ચાલતી જ હોય. પણ કહેવાનો મતલબ એ છે કે પ્રિવેન્શન તરીકે અને થેરાપ્યુટિક તરીકે આજે EECP અમે લોકોએ તો મલ્ટિપલ બ્લોકેજ હોય 100%, 99%, 90% પેશન્ટોમાં અને જેને હૃદયનું પંપિંગ એકદમ ઓછું થઈ ગયું હોય એવા હજારો પેશન્ટ્સ અમે લોકોએ ટ્રીટ કર્યા છે સક્સેસફુલી અને તેનો
સક્સેસ રેટ પણ 95% ઉપર છે. બાયપાસમાં પણ કેલેમિટીસ થતી હોય છે, ઓન ટેબલ પ્રોબ્લેમ્સ થતા હોય છે, બાયપાસ પછી પલ્મોનરી ઇડીમા અને કન્જેશન થતા હોય છે. ECPમાં ધ્યાન એ રાખવાનું છે કે ટ્રેન ડૉક્ટર પાસે લેવાથી કન્જેસ્ટિવ હાર્ટ ફેલિયરના પ્રોટોકોલ અલગ હોય છે, નોર્મલ પમ્પિંગવાળા અથવા ડીકન્જેસ્ટિવ હાર્ટ ફેલિયરના પ્રોટોકોલ અલગ હોય છે. એટલે અને દવાઓનું સેટિંગ મશીન વખતે અલગ હોય છે અને મશીન પછી દવાનું સેટિંગ અલગ હોય. એટલે ECP લો તમે, જરૂરથી લો, બાયપાસ એવોઇડ કરવી હોય તો. પરંતુ તમે ટ્રેન ડૉક્ટર પાસે જ ECP લો કે જે એની મિકેનિઝમ પૂરેપૂરી જાણતા હોય. તો તમને જિંદગીમાં કદી સર્જિકલ ઇન્ટરવેન્શનમાં કે સ્ટેન્ટિંગમાં જવાની જરૂર નહીં પડે. અને સ્ટેન્ટ પછી અમારી પાસે લોકો આવે છે, બાયપાસ પછી આવે છે, પમ્પિંગ ઓછું થઈ ગયું હોય તેવા લોકોને અમે ECP આપીને ફરી રેજ્યુનેટ કરી દઈએ છીએ. એટલે કહેવાનો મતલબ કે ઘણા લોકોના મનમાં એવું હોય કે બ્લોકેજ દૂર થાય, ટુકડો એક બ્લોકેજ મગજમાં તો નહીં જતો રહે, પણ કદી નહીં. એ વસ્તુ તમે ડાયરેક્ટ મેનિપ્યુલેટેડ સ્ટેન્ટિંગમાં કે બાયપાસમાં કરો તો એમ્બોલિઝમને ચાન્સ છે. ECPમાં તો લેગમાંથી પ્રેશર એઓર્ટિક સિસ્ટમમાં આવે એટલે ડિસ્ટન્ટ રિજનમાંથી પ્રેશર આપે છે, એટલે એમ્બોલાઇઝેશનના કોઈ ચાન્સ નથી. એવો કોઈ કેસ નોંધાયો નથી. ECP હાઇપરટ્રોફિક કાર્ડિયોમાયોપેથી, એઓર્ટિક રિગર્જિટેશન, ટાઇટ સિવિયર ટાઇટ માઇટર સ્ટીનોસિસ કે એઓર્ટિક સ્ટીનોસિસ કે ડીવીટી જેવા રોગોમાં કોન્ટ્રાઇન્ડિકેટેડ છે. બાકી ECP જો તમને બાયપાસ સર્જરી કરવું હોય અને તમારું પમ્પિંગ એકદમ ઓછું થઈ ગયું હોય અથવા પમ્પિંગ નોર્મલ હોય અને મલ્ટિપલ બ્લોકેજ હોય તો કંઈ ચિંતા કરવાની જરૂર નથી. ઇન્ટેન્સિવ હાર્ટની દવાઓ લેવાની, પ્રોપરલી ક્લિનિકલ ટ્રાયલ પ્રમાણે, અને ECP ટ્રીટમેન્ટ લેવાની, એટલે તમારું હાર્ટ રેજ્યુનેટ થઈ જાય અને તમે સર્જિકલ ઇન્ટરવેન્શનમાંથી બચી જાઓ. અને ECP સાથે જો તમે લાઈફસ્ટાઈલ હેલ્ધી રાખો, વોકની ટેવ રાખો, અને તો તમારે ફ્યુચર કાર્ડિયાક ઇવેન્ટ્સ થવાની નથી અને તમે જિંદગીભર કુદરતી શરીર સાથે જીવી શકો હેલ્ધી રીતે. નમસ્કાર.